Sadanandambodhi Smitaruchirpurnenduvadana Prafullambojanmachadasadrasa Sobhakshiyugala Kripa Paravara Srita Sakala Jivati Sukhado Mahasreyo Murti Jayati Sahinarayana Muni Varniveshramaniya Darshanam Mandahasaruchiradnanambujam Pujitam suranarotameramuda Dharmanandanamaham vichintay Om Yautarine Shri Swaminarayanaya Namo Namah Om Shri Hari Krishnaya Namo Namah Om Shri Purna Purushottamaya Namo Namaha Bolo Shri Swaminarayan Bhagavanani Shri Hari Krishna Maharajani Shri Ghanshyam Maharajani Jai Badai Bhakto Nethi Jai Swaminarayan Sadguru Nishkulanand Swami Dhirajakhyan Granthani Andar Kadvu 41 Ema Chhelle Raja Nal Ane Damyanti Ni Katha Lakhe Chhe Swami Akhyan Dvara Aapanne Sarvane Ye Samjava Maage Chhe Ke Damyanti Ni Je Tek Hati Ane Nal Raja Ni Je Tek Hati E Tek Maate Emne Kitla Dukh Sahan Karya Ane Jare दम्यंती ने पतिव्रता पनानी टेक छे अने नर राजा ने बीजा ने माटे मारे उपयोग में आवू छे आ टेक छे आ बन्ने टेक ने बन्ने पति पत्नी हजु थया नथी ए पहला मनोमन वर्या छे त्यार थी निभावे छे इंद्रादिक देवताओं नर राजा ने कीधु भाई अमारो कैक नंबर लागे एवं करो नर राजाए दूत बनी ने पोते वफादारी थी काम करियो छता पण भगवान नु धारेलु हतु अने दम्यंती नु पतिव्रता पण हतु एटले ए वात शक्य न बनी नर राजा उदास थईने ज्यारे पाछा जईने देवताओं ने कहे छे त्यारे देवताओं कहे छे अमारी पासे तो बीजा उपाय गणाय छे ए नर राजा नु रूप लईने पोते बेसी गया छे अने त्यां जे खरेखर साचा नर राजा छे ए आवीने बैठा छे मोटा मोटा घना बदा धनवान रूपवान सिलवान राजाओ राजकुवरो त्यां आगळ आवीने बैठा छे हजारोनी संख्यामां छे परंतु एक आश्चर्य एवुं थयुं के पांच नर राजा एक साथे बैठा छे पाछा जुदा जुदा नथी बैठा हारे ज बैठा छे पांचे पांच चार देवता अने एक ओरिजिनल मॉडल पांच मॉडल नड़ना बैठा छे न्या हावे दमयंती नी परीक्षा पाछी छे आगळ थई गई फरी परीक्षा छे हवे वरमाळा पहेरावानी छे कड़ू 42 पछी पांचे थया नड सम प्रमाण जी पतिव्रता धर्म थी पड़ी ओढ़खान जी हवे पांच जना बैठा छे दम्यंती ए जोयु एटले एने विचार तो आवी गयो के आमा आ कई गड़बड़ तो छे ज कारण के मारी आगळ पहला नर राजा दूत बनीने आव्या हता अने चार देवताओं ने मारी साथे लग्न करवानी इच्छा हती इतने आमा कोई एक हाचो छे खोटा छे साचो छे ये केम गोतो कारण के आ तो बधुं सेम रूपे नाम बराबर धारीने जोयु
પણ એને બધું સરખું જ લાગે. હવે ભૂલથી જો હાચો નળ છૂટી જાય અને ઇન્દ્રાદી કોકના ગળામાં જો વરમાળા પહેરાવાઈ ગઈ તો દમયંતીને થયું મારું તો પતિવ્રતાપણું પણ જશે અને મારે જેને નથી વરવું એવા દેવતાઓને મારે વરવાનું થશે. અને પછી લાજે કેવી જાય એના કરતાં કે ભાઈ પહેલાં પ્રપોઝલ મૂક્યું હતું ત્યારે જો સીધે સીધા આવી ગયા હોત, હવે દેવતાને વરે પછી હાંસી કેવી થાય કે ભાઈ પહેલાં મોકલાવ્યું હતું અમે આમંત્રણ કે અમારી યારે લગ્ન કરો ત્યારે માન્યા નહીં ને પછી આવવું પડ્યું ને, એના કરતાં સીધે સીધા આવી ગયા હોત તો. એટલે દમયંતીએ વિચાર્યું કે આમાં તો ભગવાનને જ સંભાળવા પડે. જ્યારે કોઈ પણ રસ્તો ન દેખાય જીવનમાં, કોઈ જ રસ્તો ન દેખાય, આપણી બુદ્ધિથી નહીં, બીજાની બુદ્ધિથી નહીં, કોઈ રીતે કોઈ રસ્તો ન દેખાય ત્યારે જીવાત્મા પરમાત્માનું સરનું લે તો એને તરત રસ્તો મળી જાય. અને જો પહેલેથી જ એવી ટેવ હોય કે પરમાત્માને પૂછીને જ રસ્તો કરવો તો કોઈ પ્રોબ્લેમ જ નથી. પણ જીવનો એવો સહજ સ્વભાવ છે કે અટવાય ત્યારે જ ભગવાન પાસે જાય. જ્યાં સુધી નથી અટવાનો ને ત્યાં સુધી પોતાની બુદ્ધિનું બળ ને ચાતુરીનું બળ ને કળાનું બળ ને બધું કેટલા પ્રકારના બળ લઈને ફરે છે આ, પછી જ્યારે ખરેખરો ગૂંચવાય ને ત્યારે ભગવાનને સાધુ પાસે જાય કે હવે કોઈ જ રસ્તો મળતો નથી, શું કરવું, કોઈ જ રસ્તો નથી, ત્યારે ભગવાનને સાધુ રસ્તો કરી આપે કે હવે આ રસ્તે હાલો. તો એમાં ધીરજ રાખવી પડે પાછી એ રસ્તે. ધીરજ રાખવાની હોઈએ પાછી હોય નહીં આની પાસે, ધીરજ હોય નહીં, રસ્તો બતાવે પણ રસ્તે પાછી ધીરજ બહુ જોઈએ તો કામ થાય. પાંચ નળને જોઈને દમયંતીએ ભગવાનને સંભાળ્યા પોતાના હૃદયમાં. દમયંતી કહે છે, હે પ્રભુ, હું પતિવ્રતા છું અને મેં ટેક લીધેલી છે નળ રાજા સિવાય બીજાને વરું નહીં, બાકી બધાને મેં ભાઈ બાપને દીકરા કર્યા છે. હે પ્રભુ, જો મારા હાથમાં નળ સિવાય બીજો કોઈ આવી ગયો તો મારું પતિવ્રતાપણું જશે અને આજે તમારે તમારી દીકરીની લાજ રાખવી પડશે. આવી પરમાત્માને આર્તનાદે પ્રાર્થના કરી ત્યારે પરમાત્માએ હૃદયની અંદર પ્રકાશ કર્યો છે. પ્રકાશની અંદર બતાવ્યું છે, દમયંતી જો આ ચાર પાંચ જણા બેઠા છે એમાંથી ચાર જણા એવા છે જેના ગળામાં જે પુષ્પની માળા છે બિલકુલ કરમાયેલી નથી, જે ચાર જણા બેઠા છે આંખનું મટકું મારતા નથી, જે ચાર દેવતાઓ છે એ લોકોને પરસેવો વળતો નથી. આ બધું મનુષ્યને જ થાય, મટકા એ લોકોને નથી, પરસેવો એ લોકોને નથી, એ લોકોની માળાઓ કોઈ દી કરમાતી નથી. તું જો બરાબર ધારીને જો દમયંતી, આમાં આ ચાર જણા જે દેખાય છે કેવા તેજસ્વી દેખાય છે, ભલે નળરાજા જેવું રૂપ લીધું છે પણ તેજ તો કેટલુંક સમાવે, અગ્નિ, વરુણ, યમ અને ઇન્દ્ર કેટલુંક તેજ સમાવે. જો એને કોઈને પરસેવો નથી, નથી એ લોકોને કોઈ જગ્યાએ આંખનું મટકું, અને પેલો જે હાચો નળ હતો ને એ તો બાપડો લેટ પડતો હતો એટલે દોડીને આવ્યો હતો, લેટ પડતો હતો કે આ સ્વયંવર પૂરો થઈ જશે અને હું પહોંચું નહીં તો પ્રોબ્લેમ થશે, એટલે એ તો દોડતો દોડતો નીકળ્યો હતો. એને પરસેવો વળી ગયો તો એ તો પરસેવો લૂંટતો તો બેઠો બેઠો. એમાંય પાછા ચાર જોયા એટલે કે પૂગી ગયા છે આ ચાર તો અહીંયા આગળ મારી જેમ જ. બીજા ચારની બાજુમાં જઈને બેઠો, કાંઈ બોલાય તો નહીં, એટલે પરસેવો જ લૂંટતો તો આમેય પરસેવો વળી ગયો કે દમયંતીને પ્રોબ્લેમ થઈ જવાનો આ ચારમાંથી એકને પકડશે તો. આ બધું દમયંતીએ જો ઇન્દ્રને થયું, આવી હમણાં વરમાળા જોવો તમે, વરુણ કે મારા ગળામાં આવવાની જોવો ને તમે, અગ્નિ કે મારા ગળામાં, યમ કે મારા ગળામાં, એમ બધાય ચારે ચાર એકાબીજા રે મનોમન વાતો કરે છે કે હવે આવી જ છે, જો કેવી ગૂંચવાની છે કે દમયંતી. દમયંતીને ભગવાને અંતરમાં પ્રકાશ કરીને પતિવ્રતાના વ્રત માટે, સ્વામીનું વજન અહીં એની ઉપર છે કે જો પતિવ્રતાની ટેક દમયંતીની સાચી હતી તો ભગવાને પ્રકાશ કર્યો. આપણી ટેક કોઈ પણ બાબતમાં જો સાચી હોય, આધ્યાત્મિક મૂલ્યો જે છે એમાં કોઈ પણ બાબતમાં આપણી ટેક જો સાચી હોય તો ભગવાન આપણને સહાય કરે. નાખી નળ કંઠે વ,
પછી પાંચે થયા નળ સંપ્રમાનજી પતિવ્રતા ધર્મથી પડી ઓળખાણજી નાખી નળ કંઠે વરમાળ સુજાનજી સુર નર થયા નિરાશી નિર્વાણજી પરસેવા વાળાને મળી ગઈ ભાઈ વર્ણમાળા. આ જેને પરસેવો વળતો જ નહોતો ને એને કોઈ ના મળ્યું. ઓલા હવે ચારને અંદર અંતરમાં પરસેવો વળી ગયો કે મરી ગયા. આટલો બધો ખેલ કર્યો, રસ્તામાં નળને દૂત બનાવ્યા, પછી અમે લોકોએ સ્વરૂપ બદલ્યા, તો એ મેળ તો ખાધો. અરે ભાઈ, જેના હસ્તરેખામાં જે લખ્યું હોય એ જ આવે, બીજું આવે જ નહીં. વિત, પૈસો, સ્ત્રી, સુત અને આયુષ્ય. પૈસા, પુત્ર, પરિવાર, સ્ત્રી અને આયુષ્ય, એ ચાર પ્રારંભમાં જે લખ્યું હોય એ જ આવવાનું છે, બીજું કાંઈ આવે નહીં. ઘણાને તો પછી આશા હોય કે મને તો સ્વર્ગમાંથી ઉતરે મારી માટે. તો કોઈ ઉતરતું હશે ભાઈ, જે અહીં પૃથ્વી પર સર્જ્યું હોય એ જ મળે, બીજું કાંઈ મળે નહીં. અને ઘણાને હોય જ નહીં રેખામાં, જનમંગલના પાઠ કરીને મરી ગયા કેટલાક, મંદિરના આરસ ઘસી નાખ્યા એવા કેટલાક, એને મળ્યું જ નહીં આખી જિંદગી, કોઈ ના મળ્યું. વારે વારે પ્રાર્થના કરે, અરે કંઈક મેળ પડી જાય એવું કરો, પચા થઈ ગયા કે. પણ હવે ભાઈ નથી નસીબમાં, તો હવે તમે, અમે સાધુ થઈ ગયા, તમે ભજન કરો. કે ના, જનમંગલનો કંઈક નિયમ આપો, પણ જનમંગલ હું કરું ને તો એક વર્ષે મળી જાય એવું કરો. તે 55, 56 ને 58 ને હાઈટ ને 62 સુધી જનમંગલ કર્યા, આરસ ઘસી ગયા અને આખરે ઉપડી ગયા એવા ને એવા. ભાઈ નથી તો શું કરવા. ઘણા તમે જુઓ, ઘણા લગ્ન કરે, એક કર્યા ધામમાં જતા રહ્યા, બીજા કર્યા ધામમાં જતા રહ્યા, હવે એને અટકી જ જવું પડે, ચાર સુધી પૂગે છે. પણ એને એક ગયા, બે ગયા, ભાઈ હવે હમદને કોકને મોકલ્યા કરે છે, તારા નસીબમાં જ નથી. શું કરવા, લગ્ન કરે છે, હવે ભજન કરવાનો ટાઈમ થયો. ભગવાન આરે વરી જાઓ અને ભગવાનનું ભજન કરો. પણ જીવ એવો છે ને, પાછું વળવાનું વિચારતો. હા, આ હોતી મેં આ હાડલે હોડમી આની, તો ઓલી કંઈ માથાની ફરેલી જતી ને, ગુમો ગુમોલે મારા ગુમલાવર, આ હોતું 18મું ઘર, તું ક્યાં, તું મારું માથું ફોડે હો, તું કંઈ જાય એવું ક્યાં છે. ઓલાને એક જ કે કોઈ પણ જતી રહે એટલે હાડલો ખેંચી લે, કે આ એક જ હાડલે બધી લાયેલો, તો હોડ લાયેલો, હોડ પરણ્યા જ કરે પટેલ. તે એક દિવસ ગરગમ ગરગમ પેલી પટલાની આમ વલવતી હતી ને વલોનું, આનાથી રહેવાયું નહીં. તે બોલ્યો, ઘૂમો ઘૂમોલે મારી ગુમલી રાની, આ હાડલે મેં હોડમી આની, કે આ હાડલે હોડમી લાવ્યો છું. આ ઓલી હામે આપી દીધું જોરદાર બાન, ગુમો ગુમોલે મારા ગુમલાવર, આ હોતું 18મું ઘર, લે લે તો જા, તું તારી જાતને મહાન માને છે તો હું કઈ જાય એવું શું. આવું હોય, આવું તો સમાજની અંદર કેટલું હાલતું હશે. આપણે તો આ સત્સંગમાં છીએ ને, આપણે તો મારી આ અક્ષરાન સ્વામીએ લખેલું છે એ સાચું જ હોય, આપણને ભગવાને બચાવ્યા. નિરાશી નર અમર ગયા ત્યારે ઇન્દ્રે કર્યો ઉપાય. હજુ નથી જપાતું, બોલો. નિરાશ થઈ ગયા, કામ નથી થયું, બગડી ગયું કામ, મનુષ્ય લોકની એક સ્ત્રીએ લાફો મારી દીધો. બસ એના કરતા હું કરવા વરવા ગયા હતા, ખોટા લાફો ખાઈને પાછા આવ્યા. એક તો લાજ પહેલા ગઈ, પ્રપોઝલ મૂક્યું, આટલા બધા વખાણ કર્યા દમયંતી કે જોઈએ જ નહીં, ગમે એવો હોય એ ઇન્દ્ર કે દેવ, મારે તો મારો નળ જ જોઈએ, લો હું લીધું એમાં. ન્યા લાજ ગઈ તો પાછા નળ રાજાના રૂપ લઈને બેઠા. ન્યાય લાજ ગઈ, હજુ લાજ ખોવી છે તો હજુ ત્રીજો ઉપાય કરે છે. જઈને તે જતા હતા ને એ લોકો, તે રસ્તાની અંદર કળિયુગ મળ્યો. કળિયુગ એટલે કળિયુગ હામો મળ્યો. એ કળિયુગને પૂછ્યું ઇન્દ્રએ, ભાઈ ક્યાં હાલે, આમ કપડાં બપડા પહેરીને કમ્પ્લીટ થઈને ક્યાં ઉપડ્યા તમે? તો કે ભાઈ ખબર નથી, સ્વયંવર રચ્યો છે દમયંતીનો, તો એમાં જ આવું છું. ઇન્દ્ર કે પતી ગયો, લેટ પડ્યા,
ટાઈમ ની ખબર નહોતી તમને કે આ ટાઈમે 4 વાગે ફેરા ફરી લેવાના છે તો તમે લેટ પડ્યા કળિયુગ ને કે કળિયુગ કે ભાઈ લેટ ક્યાંથી પડ્યો કેમ અરે ભાઈ પતિ ગયું નીચે વરમાળા પહેરાઈ ગઈ અને અમે લોકો વરવા જ ગયા હતા ધોયેલ મૂડા જેવા પાછા આવ્યા કાઈ મેળ ખાતો નહીં કળિયુગ કે એવું દમયંતી કોને વરી ગઈ તો કે દમયંતી વરી છે નીચે નળરાજાને મનુષ્ય લોકનો નળરાજા છે એને કળિયુગ કે તો એનું ધનોત પણોત કાઢી નાખું સમજે છે હું એને વરી કેમ તમને કેમ ના વરી લો હવે આને આવે ઊંધો પાવર કળિયુગ એટલે હું કળિયુગનો અર્થ શું કળિયુગ એટલે સત્યમાં અસત્ય દેખાડી દે અને અસત્યમાં સત્ય દેખાડી દે એનું નામ કળિયુગ વ્યક્તિમાં જ્યારે કળિયુગનો પ્રવેશ થાય છે ત્યારે ન્યાય અન્યાય દેખાય છે અન્યાય ન્યાય દેખાય છે હિતેચ્છુ દુશ્મન દેખાય છે દુશ્મન હિતેચ્છુ દેખાય છે કુવામાં ઉતારવાવાળો તારનારો દેખાય છે તારનારો ડૂબાડનારો દેખાય છે આનું નામ કળિયુગ વિપરીતતા આવે ખરેખર સજ્જન વ્યક્તિઓ કેટલાક ડૂબતાને બચાવવા માગે ને તો એનો હાથ પકડવા જાય ને તો ઓલો ડૂબતો શું વિચારે ખબર ધક્કો મારવા આવ્યો છે ખરેખર કાઢવા આવ્યો છે પણ કળિયુગનો પ્રવેશ થાય ત્યારે વિપરીત બુદ્ધિ થાય ન્યાયને વિશે અન્યાયની બુદ્ધિ અન્યાયને વિશે ન્યાયની બુદ્ધિ સજ્જનને વિશે દુર્જનની બુદ્ધિ દુર્જનને વિશે સજ્જનની બુદ્ધિ સાધુને વિશે અસાધુની બુદ્ધિ અસાધુને વિશે સાધુની બુદ્ધિ આ બધા જ વ્યૂ જે દેખાય છે એ કળિયુગનો પ્રવેશ જેટલો આપણે વિશે થાય છે ત્યારે ત્યારે એવું એવું જણાય છે આપણે કયા યુગમાં જીવીએ છીએ રાજ કોનું છે કળિયુગનું એ કળિયુગનું રાજ છે રાજ ભલે બહાર રહ્યું પણ શ્રીજી મહારાજની જે ઈચ્છામાં વર્તે ને એને બ્રહ્મયુગ વર્તે કળિયુગ નહીં એની માટે બ્રહ્મયુગ છે એની માટે સત્યુગ છે પણ જો મહારાજની ઈચ્છા બહાર ગયા મહારાજના સ્વરૂપ અને મહારાજની સત્તાને જો ભૂલ્યા તો કળિયુગ તો ઊભો જ છે પ્રવેશી જાય એટલે ઇન્દ્ર કે ભાઈ જો અહીં કાંઈ ગુસ્સો કરે ધુઆ પુઆ થાય કે કામ નહીં થાય હવે આગળનું જે કામ કરવાનું છે એ કર મારે કોઈ પણ રીતે નળને દમયંતીને છે ને સુખેથી શ્વાસ લેવા દેવો નથી એ ગય જ કેમ નળરાજા રે કળિયુગ કે હું એ જ કહું છું એ ગય જ કેમ એ નળની આરે એ મનુષ્યમાં લેવાનું છે હું બે પાવરમાં એટલે ઇન્દ્રએ કીધું આપી કડીને આગન્યા તું પ્રવેશ કર નળમાય અત્યાર સુધી નળરાજામાં કળિયુગ નથી દમયંતીમાં કળિયુગ નથી કારણ કે આ ટેક કળિયુગ પ્રવેશે તો ટેક ના રહે વ્યક્તિની ગમે એવી ટેક લીધેલી છે ટેકો તૂટી કેમ જાય છે જ્યારે કળિયુગ પ્રવેશ કરે ને ત્યારે વ્રતની ટેક ટળી જાય તપની ટેક ટળી જાય ભક્તિની ટેક ટળી જાય બ્રહ્મચર્યની ટેક ટળી જાય અહિંસાની ટેક ટળી જાય સત્યની ટેક ટળી જાય બધી ટેકો ટળી જાય કળિયુગને કીધું તું પ્રવેશ કર કળિયુગે ત્યારે એવું વિચાર્યું કે મારે પ્રવેશ કરવો છે પણ મારે મારો ભાઈબંધ લેવો પડે આરે તો દ્વાપર બેઠો હતો નવરો જ હતો દ્વાપરને કે ભાઈ કેમ છે તો કે ફ્રી છું બોલો ને શું કામ છે હમણાં તો આપણું રાજ છે નહીં કે તો બસ તમારે આવવાનું છે કે મારી જોડે અને પાસા બનવાનું છે જુગારના પાસા આવે ને એ તારે બનવાનું છે દ્વાપર કે વાંધો નહીં આપણે બે તો આમેય વારા ફરતી હું જોઉં એટલે તરત તારું શાસન ચાલુ થાય છે દ્વાપરનું જોઉં કળિયુગનું આવું એટલે કે આપણે તો આમેય હારે જ રહેવાનું છે આપણું જોઈન્ટ બિઝનેસ છે કારણ કે જ્યાં સુધી હું જઉં નહીં ત્યાં સુધી તારથી અવાય નહીં એટલે દ્વાપર કહે છે કે હાલો હું આવું હું પાછા બનીશ અને પછી કળિયુગને બે જણા આવ્યા છે નલપુરીમાં ત્યાં આગળ આવ્યા નિષદ દેશમાં નળરાજા દમયંતીને લઈને સુખેથી રાજ્યમાં રહે છે બે જણા કળિયુગ અને દ્વાપર બંને આવીને ત્યાં નલપુરીની અંદર રહ્યા અને વાટ જોવે છે નળરાજામાં પ્રવેશ કેમ કરવો કળિયુગને ઓલાને તો પાસા જ બનવાનું હતું જુગાર રમાડશું અને જુગારમાં આને બધું હરાવી દઈએ એટલે કામ પૂરું થઈ જાય હવે નળરાજાને જુગાર રમાડવા માટે કળિયુગને અંદર પ્રવેશ કરવો પડે
કળિયુગ રોજ વાટ જોવે કે ક્યાંથી પ્રવેશ કરું, પણ નળનું જીવન એટલું પવિત્ર છે કે કળિયુગ પ્રવેશ કરી શકતો નથી. એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, ઇન્દ્ર ફોન કરે, ભાઈ શું થયું આગળ, હજુ કાંઈ સમાચાર કેમ નથી, તમે પહોંચ્યા છો કે નથી પહોંચ્યા. ઓલા કે ભાઈ નિષદ દેશમાં આટા મારીએ છે, અહીં આટા મારીએ છે, પણ આ નળ રાજાનું પવિત્રપણું એટલું બધું છે કે શાસ્ત્રની મર્યાદા બહાર જઈને કોઈ ક્રિયા કરતા નથી. જો ક્રિયા કરે તો કળિયુગ કે હું પ્રવેશ કરી શકું ને, એ ક્રિયા જ કોઈ શાસ્ત્ર બહાર કરતો નથી. ઇન્દ્ર કે નહીં, જલ્દી કામ પતાવવાનું છે, પાંચ વર્ષ થયા કાંઈ મેસેજ નથી તમારો, આ તમારા ઘરવાળા મને ફોન કરે ક્યાં મોકલે અમારા પતિદેવોને, આ લોકો પાંચ થયા, છ થયા, આઠ થયા, દસ થયા, પરસેવ વળી ગયો આ બે યુગોને, કે આપણે આ નળને કંઈક હરાવશું કે નહીં હરાવીએ, કે આમાં આપણી લાજ જવાની ઇન્દ્રની જેમ. એ વાપર કે ભાઈ મને ઘર ભેગો થવા દો, હવે હું તો થાક્યો, દહ દહ વર્ષ થઈ ગયા. કળિયુગ કે ચિંતા ના કર, ગમે એવો બળ્યો હોય ને, ગમે એવો બળ્યો, પણ મારા ટાર્ગેટમાં જે હોય ને હું ગમે ત્યાંથી પ્રવેશ કરી જો. અને કળિયુગ બહુ સાવધાન છે, કળિયુગ બહુ સાવધાન છે. ગોપાળન સ્વામીની વાતોમાં લખાઈને એક સરસ શ્લોક છે સંસ્કૃતનો, અને એમાં સ્વામીનો ભાવ એવો છે, સ્વામી કહે છે કળિયુગ, કળિયુગ છે ને એ ગાફલથી ડરતો નથી. ભગવાનના ભક્તથી થરથર ધ્રુજે છે, પણ જે ગાફલ છે ને એને તો નારડા જેવા સમજે છે, અને એમાં તરત પ્રવેશી જાય છે. એમાં નળ રાજા રોજ સંધ્યા વંદન કરે, નળ રાજા રોજ ભગવત પૂજા કરે, એના કારણે કળિયુગ આંટા માર્યા કરે પણ પ્રવેશ નથી કરી શકતો. મોટા સત્પુરુષો જ્યાં છે ત્યાં નૈમિક્ષાન્ય ક્ષેત્ર શા માટે કીધું? એકાંતિક પુરુષો છે ત્યાં નૈમિક્ષાન્ય, ત્યાં કળિયુગનો પ્રવેશ નથી થતો. પણ ત્યાં આપણે રહ્યા હોત છતાં પણ જો આપણે આપણે જો કળિયુગને એક્સેપ્ટ કરીએ ને તો ગોપાળન સ્વામીની બાજુમાં આપણામાં કળિયુગ હોય, અને જો એવો કળિયુગ ના હોત તો ગોપાળન સ્વામીની જોડીમાં દેવતા ન નાખવામાં આવત. એવો જો કળિયુગ ગુણાધ્યાન સ્વામીની બાજુમાં ના હોત તો ગુણાધ્યાન સ્વામીના માથે બેલું નાખવામાં ન આવત. બેલા નાખવાવાળાના હૃદયમાં કળિયુગનો પ્રવેશ હતો સ્વામીની બાજુમાં હોવા છતાં પણ. એટલે શ્રીજી મહારાજની બાજુમાં હોય, શ્રીજી મહારાજની બાજુમાં કળિયુગનો પ્રવેશ ના હોય છતાં પણ રોડાનંદમાં પ્રવેશ હતો તો પથરાન કાંટા ભરીને મહારાજને મારી નાખવા સુધીનો પ્રયત્ન રોડાનંદે કર્યો, કારણ કે કળિયુગનો પ્રવેશ. કળિયુગનો પ્રવેશ જ્યારે વ્યક્તિમાં થાય છે ત્યારે ગમે એવો સજ્જન દેખાતો વ્યક્તિ પણ દુર્જન થઈ જાય છે. દરેક મુમુક્ષુ માત્ર એ પોતાની અંદર કળિયુગનો જ્યારે પ્રવેશ થાય અથવા કળિયુગનું જ્યારે ઉત્થાપન થાય, મહારાજે કહ્યું ને જીવના હૃદયમાં ચારેય યુગ અવર જવર કરે છે, ચારેય યુગ, અને યુગના ધર્મનું વચનામૃત. તો શ્રીજી મહારાજે જે એ કીધું છે મુમુક્ષુએ ઓળખી રાખવું જોઈએ આપણે સર્વે, કે મારી અંદર અત્યારે કળિયુગનો પાસ લાગ્યો છે, કળિયુગને ભગાડવો છે. એકના એક જ આપણે હોઈએ, એકના એક જ હોઈએ. કોઈક વખત ઉદાર થઈ જઈએ, દયાળુ થઈ જઈએ, પરોપકારી થઈ જઈએ, અને કોઈક વખત કોઈકનું ઝૂટવવા પણ તૈયાર. એ ઝૂટવવા તૈયાર થયા ત્યારે કોણ છે? કળિયુગ છે. જ્યારે પરોપકાર કરવા થયા ત્યારે સત્યુગ છે. સત્યુગ છે. સજ્જનની પણ બુદ્ધિ ભ્રષ્ટ કરી દે એ કળિયુગનું કામ. માટે કળિયુગથી બીવું. હવે કળિયુગ પ્રવેશે કેવી રીતે? નળ રાજા એક દિવસ ઉતાવળથી એકદમ સ્પીડમાં, એને સંધ્યાવંદનનો ટાઈમ થયેલો, અને એમાં એને લઘુશંકા કરવાનું થયું. એ લઘુશંકા કરવા, પેશાબ કરવા માટે ગયો. હવે લઘુશંકા કરીને શૌચક્રિયા છે, તો શૌચક્રિયા કરીને જે ક્રિયા કરવાની હોય એની અંદર શાસ્ત્ર પ્રમાણે ત્રણ વખત માટીથી હાથ ધોવા, કોગળા કરવા સાથ, અને પગ ધોવા આટલું, અને જનોઈ ચડાવીને જવું, જનોઈને ઢાંકીને જવું, માથે કંઈક ઢાંકીને જવું, આવો રિવાજ શાસ્ત્રીય છે. હવે અત્યારે તો શૌચ નામની વસ્તુ જ રહી, શૌચને તો નેવે મૂકી દીધું છે. અમેરિકાના અંદર રહેતા થયા ને એટલે શૌચને નેવે મૂકી દીધું છે. શૌચને નેવે મૂકવા જેવું નથી. શૌચ ક્રિયા બધી જ હું ઘણી વખત કહું છું કે આપણે સંતો પાસેથી, સંતોની નજીક રહેલા ભક્તો પાસેથી જે રોજ આરે ફરતા હોય, અને એ લોકોને સંતો શીખવાડે જ
કારણ કે એમને રોજ સંતોના ધોત્ય હંકેલવા પડે, કોઈક જગ્યાએ એને એને બધી જગ્યાએ ઠેલા ઉપાડવા પડે, એટલે સંતો એને બધું શીખવાડે, એને અડવાનું હોય રોજ. એટલે એવા જે ભક્તો હોય એ ભક્તો દ્વારા શીખી લેવું જોઈએ, કે આ સંતોને પૂછી લેવું જોઈએ કે શૌચક્રિયા કેવી રીતે કરવી. કેટલા ભક્તો એવા છે અમેરિકાની અંદર, એના ઘરની અંદર ટોયલેટ ને બાથરૂમ બે જુદા છે. બાથરૂમ માટે જ એક એક ટબ હોય, સિંગલ જે હાફ બાથરૂમ જેને કહેવાય છે, ત્યાં એની માટે બાથરૂમ જવા માટે જ એનો ઉપયોગ કરવાનો, બાકી એનો ઉપયોગ જ નહીં કરવાનો. બોલો, એના ઘરની અંદર બોર્ડ મારેલું હોય કે અહીં આગળ આ જ રીતે આમ કરવાનું, આવા ભક્તો છે. અથવા કોઈ પાંચ મહેમાન બહારથી આવે ને ત્યારે બોર્ડ મારી દે, ઘરના રોજ રહેતા હોય એને ખબર હોય, પણ બહારથી આવે તો લખી દે કે અહીં આ રીતે કરવું. એટલે શૌચક્રિયા બહુ જરૂરી છે. શૌચક્રિયા આ કથા પરથી ખ્યાલ આવશે, નળ રાજાને ઉતાવળમાં પગ કોરા રહી ગયા, ધોયા તો ખરા પણ પગને આગલો ભાગ ધોયો અને પાછલો ભાગ જે હતો ને એ કોરો રહી ગયો. એ કોરો રહી ગયો એ જે અપવિત્રતા. કળિયુગ કે વાહ, 12 વર્ષે બાવો બોલ્યો તો ખરો, 12 વર્ષથી પરસેવો વળી ગયો. દ્વાપર કે હું તો ઘેર જઉં છું ભાઈ, મારે તો ત્યાં સ્ત્રી છોકરા વાટ જોવે છે. અરે કળિયુગ કે તું બેસ, હું ધારું એ કામ થાય જ છે. અને એ પગની પાની જે કોરી રહી એમાંથી કળિયુગે નળ રાજામાં પ્રવેશ કરી દીધો. હવે કલ્પના કરો કે જે શૌચક્રિયાની અંદર હાવ રફ થઈ ગયો છે અત્યારે યુગ, એમાં કળિયુગ ઘર્યા વિના રહે ખરો? કળિયુગ જ કળિયુગ, નખથી શિખા પર્યંત કળિયુગ જ કળિયુગ. એ ફરી થોડી વાર ધોકા આવે ને ત્યારે સત્યુગ પ્રગટ થાય, પણ જેવું પેલું જાય, પેલું પાણી કેમ આમ લાકડી મારો ને જુદું પડે ને પછી તરત ભેગું, એમ કેમ એવું થાય છે આપણને કે એક કથા સાંભળી, સત્સંગ કર્યો, ભજન કર્યું ત્યારે બરાબર મજા આવી, પણ જેવું આમ છોડ્યું કે તરત બધું આવિર્ભાવ થઈ જાય છે. એની પાછળનું કારણ શું? કારણ આવું બધું છે, બાહ્ય પવિત્રતા જ આંતરિક પવિત્રતાને જાળવે છે. બાહ્ય પવિત્રતા જેને નથી એની આંતરિક પવિત્રતા કોઈ દી જળવાતી નથી. બાહ્ય નથી, આંતરિક ન હોય એટલે કળિયુગનો પ્રવેશ થઈ જાય. માટે બહુ વિચારીને આ સંતો કંઈ પાગલ થોડા છે કે આ સોળે ને બોળે આટલું બધું કરે છે? સંતો કંઈ પાગલ થોડા છે કે થોડું ઘણું આમ હોય તોય નાતા અડધો કલાક સંતો કરે? એની પાછળનું કારણ શું? એને બધી ક્રિયાઓ કરવાની હોય, 17 વખત હાથ ધોવાના, 3 વખત પગના તળિયા ધોવાના, કોગળા કરવાના, આ કરવાનું, આટલા કપડાં પલાળવાના, આ પ્લેનમાં બેસીને આમ જાય તો ઉપવાસ કરવાનો, બધા વસ્ત્ર સહિત સ્નાન કરવાનું, આ બધું કરવા પાછળનું કારણ શું? નહીં તો પૂરું થઈ જાય. અમારું પૂરું એટલે તમારું તો પૂરું જ પછી. ટાવરો ખલાસ થઈ ગયા એટલે ટાવરને ટાઈમ જોવાવાળા તો ખલાસ થઈ જ જવાના, વાત જ નથી એમાં. માટે પવિત્રતા બહુ જરૂરી છે. તમારા ગ્રહસ્થ આશ્રમની રીતે તમારે અમારી જેમ સોળે બોળે કરવાની જરૂર નથી, એ તો ખાલી ઠાકોરજીની આવી સેવા માટે જરૂર છે. પણ પવિત્રતા ઘરની અંદર અવશ્ય મેળવવું જોઈએ. આપણે સ્વચ્છતા ઉપર ધ્યાન આપીએ છીએ, ક્લીન, પણ પવિત્રતા ઉપર ધ્યાન નથી આપતા. ક્લીન ઉપર ધ્યાન રાખીએ છીએ, પવિત્રતા ઉપર ગાર્બેજ છે. હવે ગાર્બેજ છે એટલે એને એઠવાડો કહેવાય. હવે ગાર્બેજને અડીને જ ગાર્બેજની ઉપર આપણે પાણીના બોટલ મૂકીએ, ગાર્બેજની ઉપર જ આપણે ગાર્બેજને અડીને જ ત્યાં ફ્રૂટનો કરંડિયો મૂકીએ. હવે ગાર્બેજ બહુ સરસ ઉપરથી આમ ફોટો પાડો તો ફોટાની અંદર શોભે આવી હોય, પણ અંદર આ શરીર જેવું ઉપર સરસ મઢ્યું હોય. એટલે ગાર્બેજ આમ સ્ટીલની હોય ને, આમ દૂરથી ફોટો પાડ્યો હોય ને ઇન્ડિયાવાળાને લાગે બિસ્કિટનો ડબ્બો છે આવડો મોટો, પછી એ ગાર્બેજ. ઇન્ડિયાવાળાને લાગે જ્યુસનો આટલો મોટો, આટલો મોટો જ્યુસનો બોટલ ભર રાખે આ લોકો અમેરિકામાં, પણ છે ગાર્બેજ. હવે એ ગાર્બેજ છે ને પછી એને અડીને ફ્રૂટનો કરંડિયો હોય ને એ ફ્રૂટ પછી સુધારીને આપણે ધોઈને ઠાકોરજી ઉદી જાય, તો ભગવાન કે આ તો તારે એઠવાડે નડેલું છે. એ ગાર્બેજને થોડી જુદી રાખતો હતો અને આ બે જુદું રાખતો હતો. એવું બધું જે નાનું નાનું છે એ બધું ભગવાનના સંતો આપણે ઘેર આવે ને ત્યારે થોડુંક જોઈ લેવાનું, પછી પૂછી લેવાનું કે સંતો આમાં કેવી કેવી રીતે આવું સેટિંગ થાય કે જેનાથી અમારા ગ્રહસ્થ આશ્રમને અનુરૂપ પણ રહે અને શ્રીજી મહારાજનું ઠાકોરજીની સેવા પણ સારી રીતે થાય. નહીં તો ઘણી વખત આવા ગડબડ ગોટાન પ્રભુ મોટા એમ જ આલ્યું જાય છે, પછી કે કળિયુગ જતો જ નથી. ક્યાંથી જાય કળિયુગ? કે ભાઈ તમે મારું રાજ જ વધારો છો રોજ ઉઠીને,
રોજ મારે તો વિસ્તાર થતો જાય છે તમારા ભેગા. આવું થાય. નળ રાજામાં કળિયુગે પ્રવેશ કર્યો અને બીજું રૂપ લઈને પુષ્કર નામનો નળનો ભાઈ હતો. રાજ નળ પાસે હતું, પુષ્કર પાસે નહોતું. એટલે કળિયુગ બીજું રૂપ લઈને ત્યાં ગયો અને પુષ્કરને જઈ અને સમજાવે છે કે ભાઈ જો હું તારો મિત્ર છું, આમ તો તું એવું સમજી લે કે હું કળિયુગ છું પણ તારો મિત્ર છું. મારે કામ એ છે કે આ નળ રાજા છે ને એની પાસે આખું રાજને તારી પાસે કશું જ નહીં, તારી પાસે કશું નહીં, તું એનો ભાઈ નથી તો તારો ભાગ તો ખરો ને. પુષ્કર કે આ ભાગ તો ખરો, કળિયુગ વાત કરે ને ત્યારે બધી સાચી લાગે. મેં ના કીધું કળિયુગને એટલી મીઠી આવડે છે વાત કરતા કે વાત કરે બધી જ સાચી લાગે. એક વખત તો પછાડી જ નાખે કળિયુગ. પછી ભલે પેલો કદાચ જગાડવાવાળો કોક હોય જગાડ દે તો પછી જાગી જાય, પણ એક વખત તો આંટીમાં લઈ જ લે. એટલો બધો માહેર છે કળિયુગ. કળિયુગ એટલે શું, ચાવી ખાઈ છે જોવો તો ખરા, કૂચે કૂચા કાઢી નાખે છે. જે તે બાજુ આપણે ધ્યાન ના રાખે આપણા કૂચા બોલાવી દેવો છે. આટલી વાત કરીએ ને સાંભળીએ તોય બોલો, એને તો કાંઈ નહીં, એ તો હસે જ છે ઊભો ઊભો કે તમે તમારે મારી જેટલી નિંદા કરવી એટલી કરો, પણ હું ધારું ને અને જો તમે સેજ આમ મચક આપો ને તો જો તમારી દશા કરવી એ, ભલે માઇક તોડ નાખો પણ તમને તોડ નાખો. આટલો તાકાતવાળો છે અને આટલો બાહોશ છે, આટલી એની આપણે નિંદા કરીએ છીએ ને તોય ઊભો ઊભો હસે છે કે જો તમે સેજ ગાફલ બનો ને તો તમને બતાવી દઉં કે કેમ મને તોડાય. આવો છે બોલો. તો ગાફલ જ બનેલો હોય એને તે શું ના કરે. એટલે આ વાત સાંભળો છો ને જેટલા પ્રેમથી એ સાંભળવાવાળાને વધારે પકડે તો વહેલો પકડે કે આ તું સાંભળતો તો મારી નિંદા કેમ લે, ત્યારે તું જ લેતો જા એમ કરીને વહેલો પહોળો બોલાવી દે. એટલે સાંભળવાનું બંધ ના કરી દેતા પણ સાવધાન રહેજો, પાછો પ્રોબ્લેમ આ તો કે સાંભળ્યું તો પ્રોબ્લેમ. કળિયુગ પેલા પુષ્કરને કે તારે જો રાજ્ય લેવું છે, બોલો કે આ મને મળે તો સારું જ છે. તરત અત્યાર સુધી કોઈ દી રાજ્ય લેવાનો સંકલ્પ નહોતો થયો પણ કળિયુગ મળ્યો ને એ ભાઈ ભાઈ વચ્ચે ઝઘડા કરાવી દે, છોડી દેવાવાળા જો છોડવાવાળા ને લેવાવાળો બનાવી દે. બોલો ભીષ્મ પિતામાં પ્રવેશ કર્યો તો કેવો કર્યો, વરે લડું તો કૌરવના પક્ષે જ લડું કે પાંડવો શું છે, મારે તો કૌરવ મને દુર્યોધને અહીંયા રાખ્યો છે, કેવું થઈ ગયું. હવે ભીષ્મ પિતામાંની બુદ્ધિ ફેરવી નાખે, બીજાની ક્યાં વાત રહી. માટે આપણે તો ભગવાનના આશરે બે આપણે જ બકરા જેવા બકરું છીએ. ભગવાન ને ભગવાન મોટા પુરુષના આશરે આ સિંહ જેવા છે ને, મહારાજ સિંહ જેવા મોટા પુરુષ એના આશરે બે ને તો કળિયુગ ના આવે. સત્પુરુષની દ્રષ્ટિને જે પામ્યો હોય, સત્પુરુષની અનુવૃત્તિમાં જે રહ્યો હોય ત્યાં કળિયુગનો પ્રવેશ ન થાય, બાકી બધે કળિયુગ ભરખી ખાય. આપણા બળે જંગલમાં જઈએ ને, હિમાલયની ટોચ પર તમે આ યાત્રાઓમાં જાઓ તો ત્યાં જોજો ને, હિમાલયની અંદર તમે બદ્રીનાથ કેદારનાથ ગંગોત્રી યમુનોત્રી જાઓ કે પછી તમે આ બાજુ નેપાળના હિમાલયના પ્રદેશોમાં જાઓ, પહાડોના કાચા પહાડોમાં ઝૂંપડામાં રહેવાવાળા લોકો છે પણ ઉપર ડીશ હોય. કઈ ડીશ? ખાવાની ડીશ નહીં, ઇન્ટરનેટની ડીશ, ટીવીની ડીશ, ટીવીનું એન્ટેના. કયો યુગ? કળિયુગ. મૂવી ચાલતી હોય, આપણે ગંગોત્રી દર્શન કરવા ગયા હોય ને મૂવી જોતા હોય ને કિનારે બેઠા બેઠા, એવું છે કળિયુગ છે. બધા પવિત્રતાથી ન રહી શકે. નળ રાજાની અંદર પ્રવેશ કર્યો છે, આ બાજુ ઉપર પુષ્કરને ઉશ્કેર્યો છે. પુષ્કરે જઈ નળને કીધું છે મારે તમારી સાથે જુગાર રમવો છે, તૈયાર છો? નળમાં પ્રવેશ હતો જ અને દમયંતી બેઠેલી હતી એ ટાઈમે. પુષ્કરે ચાર પાંચ વખત ઉશ્કેર્યા નળને કે જુગાર રમો તમારી તાકાત હોય તો મારી સાથે. અને તે દિવસે નળ રાજાને દમયંતી સામે પોતાનું અપમાન થઈ જવું સહન ના થયું. ત્યારે નળ મતિ રતિ નવ રહી, રમ્યો દ્યુત વિદ્યા ભ્રાત સાથ, રાજ સાજ સુખ સમૃદ્ધિ લીધી જીતી કર્યો અનાથ. પાસામાં દ્વાપર હતો, પાસા નાખે તે પુષ્કરના જ પાસ હાચા પડે. એ બધું ધીરે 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 બધું દાવ ઉપર લગાડી દીધું. આ બાજુ ઉપર દાવ ઉપર બધું જતું હતું, આખું રાજ્ય બધું હાહાકાર મચી ગયો. બધા દમયંતી પાસે ગયા કે રાજાને સમજાવો આટલું બધું ન રમે,
દમયંતીએ પોતે જઈને નળ રાજાને કીધું, નળ રાજા તોય પણ વાત ના માન્યા, કારણ કે કળિયુગ. જ્યારે માનસની બુદ્ધિ ભ્રષ્ટ થાય, કળિયુગનો પ્રવેશ થાય, ત્યારે સ્વજન તની પણ બુદ્ધિ ભ્રષ્ટ થાય, ત્યારે સ્વજનની પણ બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. હિતેચ્છુ છે, દમયંતી હિત કરવાવાળી છે, પતિવ્રતા છે, કેટલું હિત એને કર્યું છે, કેટલી લડાઈ લીધી છે નળની આરે વરવા, તો પણ નળ માટે દમયંતીએ શું નથી કર્યું, દેવતાઓને ઠુકરાવી દીધા, છતાં પણ દમયંતીની એક વાત સાંભળવા નળ તૈયાર નથી થતા. આ કળિયુગ, આવા કળિયુગ આપણી અંદર કેટલી વાર પ્રવેશ કરી જતા હશે, આપણા હિતેચ્છુ વ્યક્તિઓ આપણને સારી વાત કહેતા હશે તો પણ મનાતી નહીં હોય. માટે સાવધાન રહેવું, ભગવાન ને ભગવાનના મોટા પુરુષના આશરે જો બેસીએ, એના વચનમાં જો વિશ્વાસ રાખીએ, તો જ કળિયુગ પ્રવેશ ના કરે. નહીં તો કળિયુગ છે ને એવો છે, એકમાં પ્રવેશ કરે ને એ પાછો બીજો એનો સંગ કરે તો એમાં પ્રવેશ કરે, એ તો એનું રાજ વધારતો જ જાય. સંગે કરીને કળિયુગ વધે છે, સંગે કરીને, અને સંગે કરીને કળિયુગ ભાગે છે, બે થાય છે. સમર્થ પુરુષના આશરે હોઈએ તો કળિયુગ ભાગી જાય, અને એવો જ હોય તો કળિયુગ આવી જાય. પછી ધીરે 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 આને બધું પાસા લગાડી દીધા, કોઈ વસ્તુ એના હાથમાં ના રહી, બધું જ હારી ગયા. અને પછી પેલા એ છેલ્લે એટલું સારું હતું કે દમયંતીને એને એની અંદર લગાડી નહીં, એટલું સારું હતું. પણ દમયંતી એક બાજુ પર શું કર્યું કે આ બાજુ પર જ્યારે રાજા માન્યા નહીં, ત્યારે દમયંતીએ પોતાના છોકરાઓ અને જે બીજું બધું એનું થોડુંક હતું એ બધું જ એક સારથીને બોલાવ્યો, અને સારથીને બોલાવ્યો કે ભાઈ જો આ રાજા કંઈ અત્યારે કશું માનવાના નથી, એટલે તમે આ બધું લઈ, અમારા બાળકોને લઈ, અને સારા રાજ્યની અંદર કુંડીનગરની અંદર આ મારા છોકરાઓને લઈને ત્યાં મૂકી દો. કુંડીનગર નામનું એક નગર, ત્યાં આગળ કે આ છોકરાઓ સચવાશે એટલે આને ત્યાં મૂક્યાઓ. અને હવે પુષ્કરે છેલ્લે એક ઓફર મૂકી છે, બધું હારી ગયા, દમયંતી આટલો બુદ્ધિપૂર્વક પ્રયોગ કર્યો, છોકરાઓને મોકલી દીધા, કે દાવ પર લગાવવા માટે હવે દમયંતી છે, બોલો તમારે દમયંતીને લગાવી છે. નળ રાજા કે મારે વિચારવું પડે, એ બાબતમાં વિચારવું પડે, એટલે જુગાર પૂરો થયો. જુગાર પૂરો થયો એમાં નળ રાજા આમ બહાર નીકળ્યા ને ત્યાં સોનાના સોનાની પાંખોવાળા પક્ષી દેખાયા. કોઈ દિવસ હોય પણ કળિયુગ પ્રવેશ થાય ને ત્યારે પાંખો સોનાની દેખાય, સોનાની પાંખોવાળા પક્ષી દેખાયા. આને પક્ષી પકડવાની ઈચ્છા થઈ કે આમાંથી સોનું મેળવી લઉં તો થોડું કામ થઈ જાય, અમે બધું હારી ગયો છું, ખજાનો બધો હારી ગયો છું. તે પક્ષી પકડવા એક કપડું વીંટેલું હતું ને તે કપડું કાઢીને એ પક્ષી પર નાખ્યું, નગ્ન થઈ ગયો. તે પક્ષી કપડું લઈને ઉડી ગયા, એ કે ભાઈ અમે પક્ષી નહોતા, અમે પાસા હતા, કપડું લઈને ગયા તે આ એમને માએ જન્યો તો એવો થઈ ગયો. બોલો આવી દશા નળ રાજાની કળિયુગે કરી દીધી, કપડા ના રહેવા દીધા. આ દુનિયામાં કેટલાયના લાજ શરમને કપડા કઢાઈ નાખ્યા છે કળિયુગે, એટલો ખતરનાક છે. આપણે તો કળિયુગની અંદર એ મોજથી હાહાહી કરીએ છીએ, પણ એ કળિયુગમાં ભગવાનના આશરે બેસીને હસાઈને આનંદમાં રહેવાય. જગતના જો સુખે આપણે થયા ને તો કળિયુગ એવી જ આપણી દશા કરશે. આ નળ રાજાની જો દશા આવી કરે તો આપણે કોણ કોણ? આ કળિયુગ ભાઈ અમારથી દૂર રહેજે તું. પછી કાઢ્યા દંપતી પૂરથી, આપી પહેરવા એક અંબર, મૂક્યા કાઢી મોટા વનમાં, જ્યાં ન લીએ કોઈ ખબર. પછી પુષ્કર પાસે નળ રાજાએ ભીખ માગી કે ભાઈ પુષ્કર કે રાજ્ય ખાલી કરો, ઉપડો અહીંથી. ત્યારે નળ રાજા કે છે કંઈ કપડું પહેરવા તો આપ એક. ત્યારે એને છે ને એક કપડું આપ્યું લાંબુ, એક જ કપડું. અને ત્યારે નળને દમયંતીએ એક કપડું વીંટ્યું, અને વીંટીને બંને જણા ત્યાંથી નીકળ્યા વનની વાટ ઉપર.
વનમાં જ્યારે જવા માટે તૈયાર થયા ત્યારે દમયંતીને નળ રાજા કહે છે, જો સાંભળ, આ એક રસ્તો અયોધ્યાપુરી બાજુ જાય છે, એક રસ્તો દક્ષિણ દેશ તરફ જાય છે, સામે વિંધ્યાચળ પર્વત છે અને એક રસ્તો વિદર્ભ દેશમાં જાય છે અને એક રસ્તો કૌશલ દેશમાં જાય છે. વિદર્ભ દેશ તારા પિતાનો દેશ છે, તારા પિતા વિદર્ભ દેશના રાજા છે, ભીમક રાજા. એક કામ કર દમયંતી, અત્યારે જંગલમાં જવાનું ભલે મારે આવ્યું છે, પણ તું વિદર્ભ દેશમાં જતી રહે ને તારા પિતાને ત્યાં. અને ત્યારે દમયંતી કહે છે કે હું પતિવ્રતા છું, હું તમને છોડીને ક્યાંય જઈશ નહીં, જે કોઈ સુખ દુઃખ આવશે એ બધા હું ભોગવી લઈશ તમારી ભેગાને ભેગા, પણ હું તમને છોડીને ક્યાંય નહીં જો. મારા પિતાના દેશમાંય નહીં, બીજા કોઈ દેશમાંય નહીં, કોઈ ઋષિના આશ્રમમાંય નહીં, હું તમારી સાથે જ રહીશ. આ પતિવ્રતાની ટેક દમયંતીની છે. જડટાને જડ નવ મળે, અન્ન ટાળે ન મળે અન્ન, ભૂખ પ્યાસ ના ભેળા બમે, દુઃખ માહિની ગમે દન. જળ અને અન્ન મળતું નથી, જેને ખાવા પીવાના સુખ હતા, કળિયું કે બધાને પાય માલ કરી દીધા, ઇન્દ્રને ફોન કરી દીધો કામ પૂરું જોઈ લે. ઇન્દ્ર કે આવે પસ્તાશે દમયંતી, કે આને ક્યાં વરી, એના કરતા સ્વર્ગમાં હિંડોળા ખાટે ઈચકતી હોત. બસ ટેક આમાંથી એ શીખવાની છે કે દમયંતીને આટલું બધું દુઃખ આવે છે તો પણ એક પુરુષની અંદર એને હેત થઈ ગયું છે, તો એ હેત તોડીને એનું પતિવ્રતાપણું છોડીને ક્યાંય સુખ લેવા જતી નથી. ને આપણે ભગવાનના ભગત, આવડા મોટા ભગવાન મળ્યા અને ભગવાનને છોડીને જ્યાં ત્યાં હોટલોનું ખાવા, ટીવીમાં જોવા, સિનેમામાં જોવા, કાનથી પિક્ચરના ગીત સાંભળવા, ગમે તે પાર્ટીઓમાં કૂદવા જતા રહીએ, તો હાના પતિવ્રતા. આપણે વેશ્યા જેવી ભક્તિ છે, આપણી ભૂંડી ભક્તિ છે. ભક્તિને શરમ આવે છે કે આ મારી ભક્તિ, ભક્તિ કહે છે કે આ મને ભૂંડી બનાવી દે છે. કારણ કે પતિવ્રતાની ટેક ના હોય ને તો ભગવાનને એવો ભક્ત ગમતો નથી. કોઈ પતિને પતિવ્રતા સ્ત્રી ના હોય તો પતિને ન ગમે. એવી રીતે મહારાજ કે પોતાનું નાક કપાય એવી વ્યભિચારીની ભક્તિ ન કરવી, અંત્યનું છોડવું. વ્યભિચારીની ભક્તિ, શ્રીજી મહારાજે શબ્દ વાપર્યો, જે ભગવાન આગળ ખુશ થાય, ભગવાનના ભજનમાંય મજા આવે ને જગતના ભજનમાંય મજા આવે, જેને અહીં આગળ કાંઈક જોવાનું હોય તો એ સારું લાગે અને મૂવી જોવાનું સારું લાગે, જેને અહીં આગળ સંતોનો પ્રસાદ બહુ સરસ, સ્વામી બહુ સરસ મકાઈનું શાક, બહુ સરસ માલપુડા, બહુ સરસ તમારું શાકોત્સવનું શાક, હોટલમાં પોગ્યો પીઝા બહુ સરસ, બહુ સરસ ડુંગળી લસણ વાળા પણ બહુ બેસ્ટ, બહુ સરસ. અરે મૂરખ છે, એ તો કઈ ભગવાનનો ભગત કહેવાય, લબાડ કહેવાય એને, લબાડ. એની માટે આ દમયંતી નળની કથા નથી, એવાના સુધારા માટે છે. પતિવ્રતાની ટેકવાળા બનો, ઇન્દ્રિયો અંતકરણના ગુલામ ના બનો, એના માટે આ કથા છે. ખાવા આવે ખરા થઈ તોય ન કરે તન સંભાળ, ભૂત ભૈરવ ભયંકર ભમે, દમે દુષ્ટ બીજા આવી દેહને, આપે સંકટ સંતાપે સહુ, કહે નહીં કાંઈ તેહને. ભૂત ભૈરવ બધાય પાછા, આ તો હજુ તો સંતોષ થાય જ નહીં આ દેવતાઓને ને કળિયુગને, હજુ દુઃખ આપીએ. કે દમયંતી બોલી જવી જોઈએ ખોટું થઈ ગયું છે, બસ વાત આટલી છે. આ બધો રોષ કોની પર છે અને મરે છે કોણ? બે મરે છે, પણ નળનો મરો થઈ ગયો આમાં. આ કહે છે કે દમયંતી બોલી જવી જોઈએ કે આ ખોટું કામ મારથી થઈ ગયું છે, પણ દમયંતી બોલતી નથી, સંકલ્પ પણ નથી કરતી કે મારાથી ખોટું થયું છે. ભગવાનનો ભક્ત આવો હોય, ભગવાન ગમે એટલી કસનીમાં લે, ભગવાનને કોઈ દી ના કે ભગવાન આવું કેમ કરે છે. મહારાજ કે સીતાજી જેવી સમજણ, અંત્યનું 11મું. સીતાજી કે મને વગર વાંકે મારા રામે વનમાં મોકલી છે ને, મારા રામ રોતા હશે, હું મારા દુઃખે નહીં મારા રામના દુઃખે રોઉં છું. ભગવાનનો ભગત એવો હોય, પોતાના દુઃખે નહીં મારા ભગવાન દુઃખી થતા હશે, મને દુઃખ આપીને કે મારો ભગત દુઃખી થાય છે, એનું દુઃખ એમને થતું હશે, એનું દુઃખ મને છે, મારું દુઃખ નહીં.
ભગવાનને મોટા આવા હોય માટે આમાંથી ભક્તિ શીખવાની છે. જેને સંકટ શરીરમાં અનુ જેટલો આવ્યો નથી તેને સંકટ સામટો પડ્યો જે કહેવાય નહીં મુખથી કથી. ભીમક રાજાની વિદર્ભના સોનાના મહેલમાં ઉછરેલી દીકરી અને નળ રાજા જેવો એક રૂપવાન સિલવાન બળવાન ધનવાન રાજાને ત્યાં રાણી થઈને રહેલી દમયંતી એને આટલું બધું દુઃખ પડે પણ ક્યાંય મુખથી બોલતી નથી કે મારાથી ખોટું થઈ ગયું. અનવાના ફરે અરણ્યમાં ચરણમાં ચાલે રુધિર તોય અકળાય નહીં અંતરે સમજી મને સુધીર. ઉગાડા પગે હાલે છે પગમાંથી લોહી હાલ્યું જાય છે પણ કોઈ રીતે મનમાં અકળાતા નથી. રાત દિવસ એમ રડવડે પડે અન્ન વિના ઉપવાસ નિષ્કુળાનંદ કહે એહ વનમાં ફરે દરે નહીં તન ત્રાસ. આવી રીતે વનની અંદર ફરે છે રાત ને દિવસ ભટકે છે અન્ન વિના ઉપવાસ પડે છે પણ દમયંતી પોતાની પતિવ્રતાની ટેક નથી છોડતી અને નળ રાજા એની અંદર તો કળિયુગનો પ્રવેશ હજુ પણ છે અંશ અંદર પડ્યો છે એટલે નળ રાજાને હવે કળિયુગ કેવા કેવા વિચારો આપશે એ આગલી કથાઓમાં આવશે પણ દમયંતીની પતિવ્રતાની ટેક કોઈ રીતે મારો પતિ જુગાર શા માટે રમ્યો કેમ રમ્યો નહોતું કરવા જેવું હું કરવા કર્યું કાંઈ નહીં એને એક જ ખબર છે કે મારા પતિનું જે થાય એ જ મારું થાય. આવી રીતે બંને પતિ પત્ની જંગલમાં રડવડે છે એવી સ્વામીએ કથા લખે છે. અહીં આગળ કડવું 42 પૂર્ણ થયું છે. ઘનશ્યામ મહારાજની જે શ્રીપતિમ શ્રી ધરમ સર્વ દેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે ઘનશ્યામ મહારાજની.